ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો નવા વિડીયોમાં આપણે પૂર્વતા દાખલા નંબર 7. તો 7માની રકમ જોઈ લ્યો કે એક બ્લોકનું દળ આપેલું છે જે સ્પ્રિંગ આરે એ બ્લોકને બાંધેલો છે. સ્પ્રિંગનો વડ અચળાંક 50 છે અને આ બ્લોકને ઘર્ષણ રહિત સપાટી ઉપર t=0 સમયે સંતુલન સ્થાન x=0 આગળથી ખેંચીને x=10 સેન્ટીમીટરના અંતરે લઈ આવી તો તે મધ્યમાન સ્થિતિથી 5 સેન્ટીમીટર દૂર છે અને આ બ્લોકની સ્થિતિ ઉર્જા, ગતિ ઉર્જા અને કુલ ઉર્જા લઈ આવો. ટૂંકમાં એક સ્પ્રિંગ તમને આ રીતના આપેલી છે અને આની આરે એક બ્લોક રાખી દીધો છે. આ બ્લોકને એના મેક્સિમમ આ મધ્ય બિંદુથી છે ને એના મેક્સિમમ અંતર 10 સેન્ટીમીટર સુધી લઈ જવામાં આવે છે. બરાબર. પછી એમ કહે છે કે 5 સેન્ટીમીટર હોય ત્યારે એની ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા, એટલે એનો મતલબ એમ કે આ 10 છે એ ત્યાં સુધી જ જાહે, એનાથી વધારે જાહે નહીં. તો એનો કંપ વિસ્તાર થયો. ડેટા આ પ્રમાણે આપ્યા છે. 10 સેન્ટીમીટર એનો કંપ વિસ્તાર અને અંતર આપેલું છે 0.05. તો તમારે એની શું જોઈ છે? ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા. ચાલો, પહેલી વસ્તુ સ્થિતિ ઉર્જા U બરાબર 1/2 kx². વાવ, સરસ. 1/2 kx². k એટલે સાહેબ k એટલે તો આપેલું છે, હાલો ઓકે 50. x એટલે આપેલું છે ઓકે 0.05 નો સ્ક્વેર. આનો જવાબ 0.0625 જૂલ. 0.0625 જૂલ. રેડી. બીજું જોઈ છે ગતિ ઉર્જા. ગતિ ઉર્જા એટલે 1/2 mv² થાય, પરંતુ આપણી પાસે 1/2 m વીની જગ્યાએ આવશે ઓમેગા² કૌંસમાં a² - x². m ઓમેગા² એટલે k થાય, યાદ છે ને? તો k કૌંસમાં a² - x². ચાલો, પેલા એટલું દેખાય છે. k બરાબર m ઓમેગા² થાય દેખાય છે. રેડી. ચાલો, ત્યાં સુધી જ દેખાતું હતું. હારું થયું નીચે ના લખ્યું. તો k બરાબર 1/2 k ની જગ્યાએ, સોરી, આ કાઇનેટિક એનર્જી છે, ઓલી સ્પ્રિંગ અચળાંક નથી. ગતિ ઉર્જાનો k છે, કાઇનેટિક એનર્જી. પછી 1/2 આ k એટલે બળ અચળાંક જે 50 આપેલો છે અને a એટલે 0.1 એનો સ્ક્વેર માઇનસ 0.05 એનો સ્ક્વેર. ચાલો, રેડી. આનું સાદુરૂપ તમારે આપવાનું છે તો એ લોકો અહીં લખે છે કે 0.1875. 0.1875 જૂલ. કુલ ઉર્જા જોતી હોય છોકરાઓ, કુલ ઉર્જા જોતી હોય તો આ બંનેનો સરવાળો k પ્લસ u. બહુ હેલું હતું આ તો 0.0625 વત્તા 0.1875 બરાબર સાદુરૂપ આપશો તો જવાબ આવશે 0.25 જૂલ. 0.25 જૂલ એટલી ઉર્જા સાથે છે એ ગતિ કરતો હોય છે સ્પ્રિંગ. ચાલો, નેક્સ્ટ 8મો દાખલો લઈ લઈએ. ચલો છોકરાઓ, જોજી તમને એક 500 ન્યૂટન પ્રતિ મીટરની સ્પ્રિંગ જેટલો વડ અચળાંક હોય એવી એક સ્પ્રિંગ સાથે 5 કિલોગ્રામનો એક પટ્ટો જોડાયેલ છે જે ઘર્ષણ રહિત સમસ્થિતિજ સળિયા ઉપર સરકે છે. આ કોલર અથવા આ પટ્ટોને તેના સંતુલન સ્થાનથી 10 સેન્ટીમીટર સ્થાનાંતરિત થઈ અને મુક્ત થાય. એટલે જો અહીં શબ્દ પાછળ મુક્ત આપ્યો છે ને, એટલે એનો મતલબ એમ કે આપણું મહત્તમ સ્થાનાંતર થયું. મહત્તમ સ્થાનાંતર થયું એટલે એ આપણું 10 સેન્ટીમીટર એ આપણો કંપ વિસ્તાર બનશે. બાકી બધી વસ્તુ જોઈ છે કે તો એ દોલનનો એક આવર્તકાળ, મેક્સિમમ ઝડપ અને મેક્સિમમ પ્રવેગની ગણતરી કરવાની છે. તો આવર્તકાળનું સૂત્ર તો આપણી પાસે અહીંયા છે જ. પેલું એ કરીને લખશું તો t બરાબર 2π √m/k. ચાલો, આ આપણી પાસે આવર્તકાળનું સૂત્ર છે.
2π એટલે 6.28, એમ એટલે 5 કિલોગ્રામ અને આ એટલે 500. આનું જ્યારે તમે સાદુરૂપ આપશો તો આનો જે જવાબ આવશે એ 0.63 સેકન્ડ આવશે. 0.63 સેકન્ડ આવશે. રેડી? હવે આપણે અહીંયા બી તમને કાળી બોલપેનથી લખી દઉં. વી મેક્સિમમ ઝડપનું સૂત્ર શું? તો કે સાહેબ મેક્સિમમ ઝડપનું સૂત્ર થાય, હું બોલું સાહેબ, એ ઓમેગા. રેડી? ચાલો, એ ઓમેગા તો છે ને, તો ઓમેગા કેમ મળે? તો યાદ હોય તો એક સૂત્ર આવ્યું હતું, કે બરાબર એમ ઓમેગા સ્ક્વેર. કે બરાબર એમ ઓમેગા સ્ક્વેર. તો અહીંયા ઓમેગા બરાબર અંડર રૂટ કે છેદ એમ. અંડર રૂટ કે છેદ એમ. રેડી ને? અંડર રૂટ કે છેદ એમ. તો અહીંયા એમ ના એમ અને આની જગ્યાએ અંડર રૂટ કે છેદ એમ. તો એ એટલે તો કે સાહેબ 0.1 અને એને ગુણ્યા અંડર રૂટ કે એટલે 500 છેદમાં 5 અને આનું સાદુરૂપ આપો તો એની મેક્સિમમ ઝડપ થશે 1 મીટર પ્રતિ સેકન્ડ. ચાલો, 1 મીટર પ્રતિ સેકન્ડ. હું ડીપમાં સાદુરૂપ નથી આપતો કારણ કે કેલ્ક્યુલેટરમાં કરવાનું હોય તો તમે એ કરી શકો. આનું સૂત્ર મેક્સિમમ પ્રવેગ એ ઓમેગા સ્ક્વેર. એ એટલે તો કે પેલા એ એટલે એ જ લખો ને, ઓમેગા સ્ક્વેર એટલે કે છેદ એમ આવશે. રેડી? તો એ એટલે તો કે 0.1, આ એટલે તો કે આ એટલે 500, ઓલું એટલે 5. તો આ મેક્સિમમ પ્રવેગનું સૂત્ર આવશે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ પટ્ટો કેટલા પ્રવેગથી ગતિ કરતો હશે? 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલા પ્રવેગથી. અને હવે ઉદાહરણ નંબર 9 નાનકડું અમથું છે તો અહીંયા આપણે લખી નાખીએ. ઉદાહરણ નંબર 9. હાલો, ઉદાહરણ નંબર 9 સરસ મજાનું છે કે જે દર સેકન્ડે ટીક કરે તેવા સાદા લોલકની લંબાઈ કેટલી? તો જો દર સેકન્ડે ટીક કરે એનો મતલબ હરખાઈ સમજી લ્યો. આ મારી પાસે 1 મિનિટ ફૂટપટ્ટી છે, એ સાદું લોલક જ છે. દર સેકન્ડે ટીક ક્યારે થાય? જ્યારે એના મહત્તમ સ્થાને જાય. આ મહત્તમ સ્થાન અહીંયા સુધી ગયું ત્યારે ટીક થાય. તો એક વખત આ બાજુ જાય એટલે ટીક થયું. જોજો, હું બોલું છું, ટીક. પાછું આ બાજુ મહત્તમ સ્થાને જાય એટલે ટીક થાય. વળી પાછું આવે એટલે એક દોલન આખું પૂર્ણ થયું. અને 10 સેકન્ડે 1 સેકન્ડે એક વખત ટીક થાય છે. તો જોજો, હવે પાછું બોલું છું, હું બોલું છું, ટીક ટીક. તો એક દોલન પૂરું થાય ત્યારે લાગતા સમયને આપણે આવતકાળ કહીએ છીએ. તો એક દોલનમાં અહીંયા 2 વખત ટીક થયું અને તો આવતકાળ આપણો કેટલો સેકન્ડ આવશે? 2 સેકન્ડ. બરાબર? તો અહીંયા એક દોલન માટે 2 વખત ટીક થાય છે. 2 વખત ટીક થાય. આથી આવતકાળ t બરાબર 2 સેકન્ડ થાય. હવે લોલકના આવતકાળનું સૂત્ર આવડવાનું આવે. લોલકના આવતકાળનું સૂત્ર 2π અંડર રૂટ L/G. લંબાઈ જો છે બે બાજુ વર્ગ લઈ લ્યો. t² 4π² L/G. તો L એટલે t²G/4π². t એટલે 2 નો વર્ગ, g એટલે 9.8 છેદમાં 4 ગુણ્યા 3.14 નો સ્ક્વેર. આનું સાદુરૂપ આપશો એટલે જવાબ 1 મીટર આવશે.
જવાબ કેટલો આવશે? 1 મીટર. દેખાય છે? એક પ્રશ્ન બહુ રહે છે દેખાવાનો. એ સાહેબ બધું દેખાય છે. તો આ હતું આપણું ઉદાહરણ નંબર 9, ઉદાહરણ નંબર 8. હવે આપણે ઉદાહરણ નંબર 10 બાજુ જઈશ. ચાલો છેલ્લું ઉદાહરણ છોકરાઓ આપણે જોઈએ. છેલ્લું ઉદાહરણ નંબર છે 10મું. આકૃતિમાં તમને મેં આકૃતિ નથી દોરી, પણ આપને ખબર છે કે અવમંદિત દોલનોનો કંપ વિસ્તાર સમય સાથે ઘટે છે એવું દેખાયેલું છે. તો અવમંદિત દોલનો છે. તો અવમંદિત દોલન માટે બ્લોકનું દ્રવ્યમાન આપેલું છે, એનો સ્પ્રિંગ નાયરે જોડાયેલું હોય તો એનો વડ અચળાંક આપેલો છે, અવમંદન અચળાંક એટલે બીનું મૂલ્ય આપેલું છે. તો આવતકાળ, તેના દોલનના કંપ વિસ્તારનું મૂલ્ય પ્રારંભિક મૂલ્ય કરતાં અડધું થાય તે માટે લાગતો સમય, તેની યાંત્રિક ઉર્જાનું મૂલ્ય પ્રારંભિક મૂલ્ય કરતાં અડધું થાય તે માટે લાગતા સમયની ગણતરી. તો પહેલાં તો અહીંયા આપણે આવતકાળનું સૂત્ર એનું T બરાબર 2π, આ જ સૂત્ર લખવાનું, m/k વાળું. બસ, ભલે એમાં ગમે એ પદ આવતું હોય, પણ આપણે આ જ સૂત્ર લખવાનું. કારણ કે b< √km થાય ને, એટલે આપણે b વાળું પદને ની અવગણી નાખશું. આ જ સૂત્ર મૂકવાનું, બીજું કઈ માથાકૂટ નહીં ભાઈ. 2π √m એટલે 0.2, k એટલે 90. તો આવતકાળ તમારો જે છે એ આવે છે અહીંયા 0.3 સેકન્ડ. 0.3 સેકન્ડ. હવે બી જોઈએ છે. આ એ થયું બી. હવે જો બી પાછું વાંચું છું કે તેના દોલનના કંપ વિસ્તારનું મૂલ્ય પ્રારંભિક મૂલ્ય કરતાં અડધું થાય તે માટે લાગતો સમય. હવે કંપ વિસ્તાર આપણે તો કે a' બરાબર ae-bt/2m. આ કંપ વિસ્તાર છે એનો પ્રારંભિક કંપ વિસ્તાર a હોય એના કરતાં અડધો થાય એટલે a/2 બરાબર ae-bt/2m. એ બે બાજુથી કટ એટલે 1/2 બરાબર e-bt/2m. બે બાજુ વ્યસ્ત લઈ લ્યો. વ્યસ્ત લઈ લો એટલે આ બાજુ 2 થાય અને વા માઇનસ કાટ નીકળી જાય તો bt/2m આવ્યું. હવે તો કે ઈ આ બાજુ આવી જાય ને, જો ધ્યાન રાખજો ખાસ, લોગેરિધમના ચેપ્ટરમાં આવે, પણ લોગેરિધમનું ચેપ્ટર તમે ક્યારેય ભણ્યા ન હોય તો યાદ રાખવાનું થશે. જ્યારે ઈ એટલે લોગેરિધમનો બેઝ કહેવાય, બરાબર. જ્યારે ઈ આ બાજુ આવે, બેઝ લોગેરિધમના બેઝ બે છે, એક 10 ના બેઝ ઉપર લેવામાં આવે અને એક ઈ ના બેઝ ઉપર લેવામાં આવે. જ્યારે ઈ તમે આ બાજુ લઈ આવો તો આખે આખું પદ આ નેચરલ લોગમાં ફેરવાઈ જાય. તો બે છે એ નેચરલ લોગમાં ફેરવાઈ ગયું અને ઈ ત્યાંથી નીકળી ગયું તો આ ઘાત આખી હેઠી પડી, એટલે ઘાત એમની એમ જ રહી. ટૂંકમાં ઘાત હવે ઘાતના પદમાં ના રહી, એ નોખું પદ બની ગયું. તો bt/2m. હવે તમારે t ને સૂત્રનો કરતાનિયા બનાવો તો t એટલે તો કે સાહેબ 2m નેચરલ લોગ 2/b. 2m નેચરલ લોગ ને લોગેરિધમમાં ફેરવવો હોય તો 2.303 ગુણ્યા log 2/b. ચાલો તો 2 ના m દળ લખી નાખીએ આપણે. દળ આપેલું છે 0.2 અને નેચરલ લોગ ને લોગમાં ફેરવા એટલે આગળ 2.303 લખવા પડે. તો 2.303 log 2 નું આવશે 0.3010 અને b ની કિંમત આપી છે 0.4. તો આ જ્યારે t સમય મેળવશો ત્યારે t આવે છે 6.93 સેકન્ડ. 6.93 સેકન્ડ. રેડી? જેમ આપણે કે મીટર ને સેન્ટીમીટરમાં ફેરવે 100 વડે ગુણવા પડે, નેચરલ લોગ ને લોગમાં ફેરવે તો 2.303 વડે ગુણવા પડે. ખાસ અહીં યાદ રાખવાનું કે ઈ જ્યારે આ બાજુ આવે ત્યારે આ ટર્મ છે ઈ નેચરલ લોગમાં ફેરવાઈ જાય અને ઘાત વાળું પદ હેઠું પડી જાય એટલે ન્યા રહે. તો મારી ભાષામાં બોલું છું. હાલો ત્રીજું જોવો ફટાફટ
કે તેની યાંત્રિક ઉર્જાનું મૂલ્ય પ્રારંભિક મૂલ્ય કરતાં અડધું થાય તે માટે લાગતા સમયની શું આવશે? હા, તે માટે લાગતા સમયની ગણતરી કરો. તો યાંત્રિક ઉર્જાનું સૂત્ર E ડેશ બરાબર આપણને ખબર છે કે 1/2 k પછી a સ્ક્વેર એટલે ka માઇનસ બીટી ના છેદમાં 2 નીકળી ગયા હતા ને, હા, બીટી ના છેદમાં m. 1/2 આપણે ઓલું સૂત્ર યાંત્રિક ઉર્જાનું સૂત્ર છે E બરાબર 1/2 ka સ્ક્વેર. હા, રેડી ને? a સ્ક્વેર એટલે 1/2 ka સ્ક્વેર. રેડી? ચાલો હવે તો કે આ છે આ એની પ્રારંભિક ઉર્જા થઈ E0. રેડી? E0 બરાબર ka સ્ક્વેર. એક જ મિનિટ હો, જરાક આપણે એનું કુલ ઉર્જાનું સૂત્ર જરીક યાદ કરી લ્યો તો. ખોટું લખ્યું છે મેં. શું છે? હા, પણ આવું છું, તું જાને હવે, તો ચાલુ હોય. ચાલો, તો આ છે આપણું મૂળ પ્રારંભિક ઉર્જા. એના કરતાં અડધી થાય એટલે E0/2 ઇન્ટુ એની માઇનસ બીટી ના છેદમાં m. E0 કેન્સલ એટલે 1/2. આ પદ આપણું ગતિ ઉર્જાનું હતું, જરાક લોચો થતો હતો. તો E ની માઇનસ બીટી ના છેદમાં m. વ્યસ્ત લઈ લો તો E બરાબર E ના માઇનસ ઘાત નીકળી જાય અને E આ બાજુ આવેલા નેચરલ લોગ 2 અને આ બીટી ના છેદમાં m હેઠી પડે તો t બરાબર m ગુણ્યા નેચરલ લોગ 2 છેદમાં b. હવે m ના m નેચરલ લોગ ને 2.303 ગુણ્યા લોગ 2 છેદમાં b. આનું સાદુરૂપ જાતે કરી નાખજો. બરાબર? હવે તો આવડી જાય ને. એનો જવાબ આવશે કંઈક 3.46 સેકન્ડ. રેડી ને? ઓકે, તો અમારે થોડું કામ હોવાથી તમે જાતે કરી લેજો. આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાયના દાખલા ગણશું. થેન્ક યુ.